ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય ત્યારે શું બનાવવું? હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો આજે હું તમારી સાથે ફક્ત 2 મિનિટમાં બનતા શાકની રેસીપી લઈને આવી છું. એના માટે આપણે એક મિક્સર જાર લઈ લીધું છે. એમાં 2 મોટા મરચાં લીધા છે, 10 કળી લસણની લીધી છે અને અડધો ઇંચ આદુનો ટુકડો નાખ્યો છે. હવે શાકને કલર સરસ આપવા માટે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું નાખ્યું છે. હવે આમાં 1/4 કપ જેટલું પાણી નાખીને આપણે આને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી પેસ્ટ તૈયાર છે. આને મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ એક કડાઈમાં મેં 3 ટેબલસ્પૂન જેટલું એટલે કે 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે તો આમાં 3 ચપટી જેટલી હિંગ નાખીશું. હિંગને સારી રીતે તતડાવી લેશું. હિંગ તતડી ચૂકી છે તો આ સમયે આપણે આમાં 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. જીરાને આપણે એકદમ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી પકવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનો બ્રાઉન કલર આવી ચૂક્યો છે. તો આ સમયે આપણે જે પેસ્ટ વાટીને રાખી હતી એટલે કે પીસીને રાખી હતી એ આપણે આમાં એડ કરી દઈશું. આપણે આમાં પાણી નાખ્યું હતું એટલે આપણો મસાલો બળશે નહીં અને ગેસની હાઈ ફ્લેમ ઉપર જ આ મસાલાને પકાવવાનો છે. આ મસાલાને પાકતા વાર નથી લાગતી. 45 સેકન્ડમાં જ આ મસાલો પાકી જાય છે. આ સમયે 1 ચમચી જેટલું પાણી નાખ્યું હતું અને ફરી પાછું મિક્સ કરી દીધું હતું. હવે તમે જોઈ શકો છો તેલ છૂટવા માંડ્યું છે. તો 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હાફ ટીસ્પૂનથી થોડુંક ઓછું હળદર પાવડર નાખીને મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ચૂક્યું છે તો આ સમયે થોડા ધાણા ભાજી નાખીશું અને 2 ટેબલસ્પૂન જેટલું ખાટું દહીં નાખશું. ધ્યાન રાખજો ખાટા દહીંનો ઉપયોગ કરજો. મોળું દહીંનો ટેસ્ટ આ શાકમાં સારું નથી લાગતું. ફરી પાછું બધાને મિક્સ કરી લઈશું. દહીં નાખતી વખતે મેં ગેસની ફ્લેમને સ્લો કરી નાખી હતી. હવે આ સમયે આમાં આપણે 1/4 કપ જેટલું ગરમ પાણી હુંફાળું પાણી નાખીશું. હુંફાળું પાણી નાખવાથી આ શાક જલ્દી બની જાય છે. તો તમે જોઈ શકો છો હુંફાળું પાણી નાખવાથી આમાં બબલ્સ એટલે ઉકળવાનું શરૂ થઈ ચૂક્યું છે. તો આ સમયે આપણે આમાં ચવાણું ઉમેરીશું 1 કપ જેટલું. આ જે તીખું મીઠું ચવાણું આવે છે એનો ઉપયોગ કર્યો છે. ચવાણું નાખ્યા બાદ આપણે આને વધારે વખત પકવવાનું નથી. 30 સેકન્ડની અંદર જ ચવાણું પાણી શોક કરી લે છે. તો તમે જોઈ શકો છો આ ઘાટું થઈ ચૂક્યું છે. તમને જેટલો રસો ગમતો હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. હવે હું ગેસની ફ્લેમને બંધ કરી દઈશ. 30 સેકન્ડથી વધારે આને પકવશો નહીં તો એ શીરા જેવું થઈ જશે. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને આપણે સર્વ કરીશું. તો સર્વ કરતી વખતે આના ઉપર થોડીક બારીક સમારેલી ડુંગળી નાખીશું, બારીક સમારેલા ટમેટા નાખીશું અને થોડા ધાણા ભાજી નાખીને આને સર્વ કરીશું. જ્યારે આ શાક ખાવું હોય ત્યારે જ આ બનાવવું, કારણ કે આ શાક ઠંડુ થઈ જતાં સારું નથી લાગતું, સાથે સાથે શીરો થઈ જાય છે. આ શાકને તમે રોટલી, પરોઠા, પૂરી ગમે તેની સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને જરા પણ ગમી હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સાથે સાથે બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી હિટ કરજો જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય. થેન્ક્સ ફોર વોચિંગ.